हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। आज नो लेक्चर शुरू करता पहला दरेक विद्यार्थी मित्रों झड़प थी पोतपोतानी हाजरी पूरी लेशे। हेलो विद्यार्थी मित्रों, हमें लगभग दरेक विद्यार्थी मित्रों पोतपोतानी हाजरी पूरी दीधी हे तो आज नो लेक्चर शुरू करिए। तो अंदर आप जो कि गया लेक्चर अपने अंदर चेन्जिंग द नंबर एट्ले कि संख्या बदलो एट्ले कि एकवचन बहुवचन आप सीखा जमने शुरुआत करी थी। तो आजना लेक्चर अंदर आप चेन्जिंग द नंबर प्रेक्टिस् करीशू। पेरेग्राफ नी अंदर नंबर केव रीते बदलावा केव रीते चेन्ज करवा। तो गया लेक्चर नी अंदर आपणे शीख्या के चेन्जिंग द नंबर नी अंदर आपणे मात्र नाम सर्वनाम अने क्रियापद आ त्रण वस्तुमां ज फेरफार करवो। एटले के जो आपने एकवचन नाम आपेलू होय तो एनु बहुवचन करवू अने बहुवचन आपेलू होय तो एकवचन करवू। आपणे गया लेक्चर नी अंदर जोयुं अने आपणे बधुं व्यवस्थित रीते समझ्या हता। तो आज लेक्चर में आप शू करने तो गया लेक्चर अंदर जे आप चेन्ज द नंबर सीखा समझ्या एमनी मात्र प्रेक्टिस् ज करवानी छे। नव सीखवानुं नथी पण शू करवानी छे प्रेक्टिस्। तो आपने ख्याल छे कि अंग्रेजी ग्रामर के प्रेक्टिस् वगर आपने क्यारे आवडी शके नहीं। तो चलो विद्यार्थी मित्रों आपणे आ पेरेग्राफ ने छे ने एक वचन के बहुवचन नी अंदर फेरवीए। तो पहली बात करूँ तो आपने परीक्षा सूचना तो सूचना नहीं तो मैं तुमने आगे समझा दीधु विद्यार्थी मित्रों कि आ पेरेग्राफ की अंदर आपने सूचनाओं के आपेली हो बराबर। तो आनी अंदर हूँ सूचना लखतो नहीं कारण के आप आनी अंदर फिक्स नंबर फेरवाना है। तो आप पहला पेरेग्राफ में गुजराती कर समझी लीए। पहला ही पूछक वाई आर द चिल्ड्रन क्राइंग अरे बाड़को सामाते लड़ी रहा है। हर्ट देर फीट के पग में इजा पहुंची है। डू दे लाइक स्टोरी बुक्स शू ते स्टोरी बुक्स वार्ता बुको गमे छे। नो दे लाइक टू सिंग सॉन्ग ना तेवने गीतो गावा गमे छे। पहले विद्यार्थी मित्रों अपना पेरेग्राफ ने जोयो वाँचो तो एनी अंदर आपने शू जाणवा मळ्यु के विद्यार्थी मित्रों आपने जाणवा मळ्यु आ पेरेग्राफ केवो छे बहुवचन में। तो केमा आपेलो छे आपने बहुवचन में आपेलो छे तो आपणे एनु करवानुं शू थशे एकवचन। एटले के आ बहुवचन आप्युं छे शू करवानुं छे एकवचन। तो आपणे गया लेक्चर नी अंदर मैं एकवचन मांथी बहुवचन थता केटलाय शब्दो लखी आप्या बराबर। सर्वनाम में एक वचन में बहुवचन में केवी रीते फेरफार करो आ बधु गया लेक्चर नी अंदर आपणे जोयुं हतुं। तो हवे एक वचन में बहुवचन में करवाना जे फेरफार छे एज वस्तु ने आपणे बहुवचन में एक वचन करवुं होय तो शुं करवानुं ऊंधुं करवानुं पाछळ आपेलुं होय एवुं शुं करवानुं आगळना सर्वनाम फेरवाना। तो चालो आपणे फेरवता जईए अने जोता जईए। तो पहेला वाय वायनું वाय કારણ કે એ નામ નથી। હવે આ તો આપણે ખ્યાલ છે એમ એ ઇઝી માટે શું કરતા બહુવચન આ તો બહુવચન આર છે તો એનું એકવચન શું થાય એમ અથવા ઈ। તો હવે એમ મૂકવું કે ઈ તો કે આપણે કરતા ઉપર ખબર પડે કે જો કરતા આઈ હોય તો એમ
करता एक वचन हो तो ई करता एक वचन से अँ चिल्ड्रन अपने चिल्ड्रन ने बाढ़ बहुवचन आप तो एक वचन करशु ए शू थे बालक बालक एट्ले चाइल्ड चाइल्ड एक वचन थी एट्ले पी ए चिल्ड्रन एक वचन एट्ले चाइल्ड बनी गयो आर नो ई चिल्ड्रन एक वचन ए चाइल्ड क्राइंग नो क्राइंग रेडी विद्यार्थी मित्रों हम त्यार पे बीजू तो ध्यान एक वचन शू विद्यार्थी मित्रों तो त्रे तो त्रोण मे शू करू तो अपने कहने से जो आ पेरेग्राफ अंदर व्यक्ति एट्ले छोकरा पुरुष की बात करी हो तो ही स्त्री बात करी हो तो स्त्री वस्तु की बात करी हो तो ईट तो अपने अँ जी सकी से बात करी चाइल्ड चाइल्ड एट्ले बाड़क तो बाड़क अंदर आप स्त्री लई सकी पुरुष भी लई सकी तो आप गमे ते एक शब्द लै चलो बाड़क एट हूँ छोकरो लो छु छोकरो एट शू लो छू कारण के आ जेटा रूप होटा मूकवा बे वचन ना पेलु रूप जी से तो एक वचन ना पेलु रूप एट हम जी है यू आए तो ही आई शू आए बहुवचन त्रीजु रूप है तो बहुवचन त्रीजु से आप शू करवा एक वचन त्रीजु मुकवा तो एक वचन ही तीजु एटले फीट फीट एटले पगो तो फीट एटले पगो तो एनु एक वचन एटले पग तो पग एटले फूट रेडी विद्यार्थी मित्रों पछी डू तो जई से जई साथ शू आए डू पर आगर ये जय से तो जय नु आप एक वचन करशु तो एक वचन करशु ए शू थी जाए ही तो ही थे ही आए शू आए दस लाइट लाइट नु लाइट स्टोरी नु स्टोरी बुक तो बुक नु बुक हमें नो तो नो नु नो पाछू जे बहुवचन नु पहलु रूप एटले हमें एक वचन नु पहलु रूप एटले हमें लाइट तो लाइट नु शू थशे लाइट कारण के साधा वर्तमान काल नो नियम अपने खबर साधा वर्तमान काल नी अंदर करता आई रियु जे हो तो मूल रूप तो अहीं जे हतो एटले मूल रूप पण ही सी टाइम शू आए एस के ई एस वालू अँ आई नु ही थी गयु तो ई आए केव आए एस वालू टू नु टू सिंग नु सिंग सॉन्ग्स नु सॉन्ग रेडी विद्यार्थी मित्रों बनी गयु हवे एवी ज रीते आपणे बीजुं वाक्य बनावीए तो बीजुं जोईए बीजुं शुं छे आई लाइक ध काउ वेरी मच मने ते गाय खूब ज गमे छे इट गिव्स मी स्वीट मिल्क इट गिव्स मी ते मने आपे छे स्वीट मिल्क एटले मधुर दूध इट इज वेरी काइंड एंड लविंग ते खूब दयालु अने प्रेमाळ छे आई शुड नॉट बीट इट तो आपणे के मारे तेमने मारवी जोईए नहीं तो हवे आपणे ख्याल आए भाई आपणे जोयुं तो आ पेरेग्राफ केवो छे एक वचन छे तो एक वचन छे तो एक वचन नुं आपणे शुं करशुं बहुवचन तो बहुवचन नियम प्रमाणे हाली तो आई आई नुं बहुवचन शुं थशे वी आई साथे क्रियापद नुं मूळ रूप तो वी साथे पण शुं आवे क्रियापद नुं मूळ रूप ज हनु तो हवे काउ तो काउ नुं बहुवचन काउंस वेरी तो वेरी नुं वेरी मच तो मच नुं मच हवे ईट तो ईट नुं ईट एटले एक वचन नुं पेलुं रूप थयुं तो शुं थयुं एनुं बहुवचन नुं पेलुं रूप करवानुं बहुवचन नुं पेलुं रूप एटले એટલે ગીવસ એટલે સાદો વર્તમાન ઈટ એટલે ઈશ્વર રૂપ આવ્યું તો અહીંયા જય થઈ ગયું જય એટલે કેવું રૂપ આવે મૂળ રૂપ તો ગીવસ નું શું થઈ જશે ગીવ સાદા વર્તમાનમાં જયની સાથે કેવું રૂપ આવે મૂળ રૂપ મી તો મી નું બહુવચન એટલે રી તો મી એ એક વચન નું બીજું રૂપ છે તો હવે આપણે શું કરવાનું
बहुवचन नु बीजू रूप, तो बहुवचन नु बीजू रूप एटले री, री नु बीजू रूप एटले अस, स्वीट नु स्वीट, मिल्क नु मिल्क, हवे ईट, तो ईट नु बहुवचन शु थशे हे, ई, तो ईज नु शु थशे आर, वेरी, तो वेरी नु वेरी, काइंड नु काइंड, एंड नु एंड, लविंग नु लविंग, हवे आर, तो आई नु बहुवचन एटले वी, शुड नु शुड, नोट नु नोट, बीट नु बीट, हवे ईट, ईट ने अहीं बीजु रूप आप्युं छे बराबर, तो एनु बहुवचन नु बीजु रूप, तो एटले जय, जय नु बीजु रूप एटले जेम। रेडी विद्यार्थी मित्रों, समझाई गयुं केवी रीते फेरफार करवानो? तो चलो दरेक विद्यार्थी मित्रों झड़पथी पोतानी नोट में उतारी लेशे, एक मिनिट नो समय आपुं छुं। ઝડપથી પોતપોતાની નોટમાં ઉતારી લેશે અને જરૂર મુજબ સ્ક્રીનશોટ પાડી લેશે। હેલો વિદ્યાર્થી મિત્રો, લગભગ દરેક વિદ્યાર્થી લખી લીધું હશે અને કદાચ જો લખવાનું બાકી હોય તો ઝડપથી સ્ક્રીનશોટ પાડી લેશે। સ્ક્રીનશોટ પાડવા માટેનો સમય આપું છું, જેથી કરીને આપણે ખોટો સમય બગડે નહીં। તો ચાલો દરેક વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ પાડી લેશે।
ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે પ્રેક્ટિસ માટે હું બીજો પેરેગ્રાફ લખું છું, તો મારી સાથે તમે અત્યારે લખી શકો છો. Look at tall boys. They are from the city, but these boys are from villages. They have come by buses. ત્યાર પછી બીજો પેરેગ્રાફ લખું છું વિદ્યાર્થી મિત્રો. A tree is very useful. It gives us fruit. A bird builds its nest in a tree. It gives fed to an animal. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે દરેક વિદ્યાર્થી મિત્રો ફરી પાછો પેરેગ્રાફ ની અંદર ધ્યાન હવે પછી લખજો. પેલા અહીંયા ધ્યાન આપશે દરેક વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આનું શું કરવાનું છે, એક વચન હોય તો બહુવચન અને બહુવચન હોય તો એક વચન, એટલે કે આપણને જે પેરેગ્રાફ આપેલો છે તેમની વિપરીત જાતિ એટલે કે વિપરીત વચન આપણે કરવાનું છે. તો પેલો પેરેગ્રાફ આપણે જોઈ લઈએ અને સમજી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો શું કહે છે પેલો પેરેગ્રાફ, લુક એટ ધોઝ બોય, એટલે કે પેલા છોકરાઓ તરફ જુઓ. ધે આર ફ્રોમ ધ સિટી, એટલે કે તેઓ એ શહેરોમાંથી આવે છે. બટ પણ ધીસ બોયઝ આર ફ્રોમ વિલેજીસ, પણ આ છોકરાઓ એ ગામમાંથી આવે, ગામડાઓમાંથી ગામોમાંથી આવે છે. ધે હેવ કમ બાય બસીસ, તેઓ બસો દ્વારા આવ્યા છે. હવે આ પેરેગ્રાફ આપણે જોયો એટલે આપણે ખ્યાલ આવી જાય કે પેરેગ્રાફ કેવો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો મને કોમેન્ટ બોક્સ ની અંદર લખી નાખો જો પેરેગ્રાફ એકવચન છે કે બહુવચન. ચાલો ઝડપથી દરેક વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સ ની અંદર મને રિપ્લાય આપશે. આપણે જે આ પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફ એકવચન માં છે કે બહુવચન માં? સરસ, હવે આપણે જોઈન ખ્યાલ આવે આ પેરેગ્રાફ કેવો છે, બહુવચન. એટલે આપણે શું કરવાનું છે, એમનું એકવચન. તો એકવચન કરીશું એટલે શું થશે, લુકનું લુક, એટનું એટ. હવે જોશ તો જોશ બહુવચન છે, તો મેં તમને શબ્દ લખાવ્યો છે એમાં આવી ગયું. જોશ નું બહુવચન નું બહુવચન છે, તેનું એકવચન એટલે શું થાય, હે. હવે બોઈસ, બોઈસ નું એકવચન બોય.
વિજય એટલે બહુવચન નું કયું રૂપ છે? તો આપણે એક વચન નું કયું રૂપ કરશું? તો એક વચન નું કયું રૂપ શું થાય? ઈને ઈ, તો વે બોય છે, તો બોય છે એટલે શું આવશે? ઈ આ, આર નું શું થશે? ઈ થઈ જાય આ, તો અહીંયા હી થઈ ગયું, હી આવી રે ઈ, સોનો સો, સોનો સો, સિટી, તો સિટી એક વચન કરીએ એટલે શું થઈ છે? આઈ એસ નીકળી જાય છે અને વાળી રાખે. શું કામ? આપને ખબર છે જ્યારે આપણે કોઈ પણ શબ્દનું બહુવચન કરીએ તો જો પાછળ વાય હોય, વાય ની આગળ વ્યંજન હોય, તો વાય નો આઈ થઈને ઈ એસ લાગે. તો એ જ ઉલટો નિયમ લાગુ પડે. બહુવચન માંથી એક વચન કરી તો આઈ એસ નીકળી શું લાગી જાય? વાય. ત્યાર પછી જોઈએ તો બટ નું બ. હવે અહીંયા આપણને ધીસ બહુવચન આપેલું છે, તો બહુવચન ધીસ નું એક વચન એટલે શું થાય? ટી એચ આઈ એસ. તો બોઈસ, તો બોઈસ નું બોય. હવે અહીંયા આર બહુવચન છે, તો એનું એક વચન એટલે ઈસ. ફ્રોમ નું ફ્રોમ. વિલેજ નું વિલેજ. અજય, તો જય નું મિત્રો થઈ ગયું આ એક વચન. હવે તેવી જ રીતે આપણે બીજા પેરેગ્રાફ ને જોઈએ અને બીજા પેરેગ્રાફ ને સમજીએ શું કહેવા માંગે છે. ટ્રી ઇઝ વેરી યુઝફુલ. એક વૃક્ષ એ ખૂબ જ ઉપયોગી છે. ઇટ ગીવ્સ શેડ ટુ એન એનિમલ. તે એક પ્રાણીને પડછા છાંયો આપે છે. ઇટ નેસ્ટ, સોરી હા ફરી વખત જો, ટ્રી ઇઝ વેરી યુઝફુલ. વૃક્ષ એ ખૂબ જ ઉપયોગી છે. ઇટ ગીવ્સ અ ફ્રૂટ. તે આપણને ફળો આપે છે. અ બર્ડ બિલ્ડ ઇટ્સ નેસ્ટ ઇન અ ટ્રી. એટલે પક્ષી એ વૃક્ષમાં તેમનો માળો બનાવે છે. ઇટ ગીવ્સ શેડ ટુ એન એનિમલ. તે એક પ્રાણીને છાંયો આપે છે. તો વિદ્યાર્થી મિત્રો જો જોઈ આ પેરેગ્રાફ એક વચન થયો કે બહુવચન? ચાલો મને કોમેન્ટ બોક્સ ની અંદર જવાબ આપશે વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ એક વચન માં આપેલો છે કે બહુવચન માં આપેલો છે? તો આપણે જોઈએ એટલે આપણને ખ્યાલ આવે કે આપેલો પેરેગ્રાફ શેની અંદર આપેલો છે? આપણે એક વચન ની અંદર. તો હવે આપણે એનું અહીં શું કરવાનું થશે? બહુવચન કરવાનું થશે. તો બહુવચન ચાલો કરીએ. તો પેલા લૂપ, લૂપ નું લૂપ. હવે એસ, તો એસ નું એસ. હવે જેટ એક વચન છે, તો જેટ એક વચન નું આપણે બહુવચન કરીએ તો જેટ નું બહુવચન શું થાય? છોડી આનું નથી કરવાનું વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપરના પેરેગ્રાફ નું કરવાનું છે. ચાલો એ ટ્રી, અને ટ્રી નું બહુવચન થાય એટલે શું થશે? ટ્રી. હવે એ આપેલો છે બહુવચન ની આગળ એ આવે ને, તો તમે એ કાઢી નાખો તો પણ ચાલે, અને ટ્રીસ લખો તો પણ ચાલે, અને ખાલી ટ્રીસ લખો તો પણ ચાલે. હવે ઈસ, તો ઈસ નું બહુવચન શું થશે? આર. પછી વેરી, તો વેરી નું વેરી. યુઝફુલ નું યુઝફુલ. રેડી વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી જોઈએ ઈટ, તો ઈટ એટલે એક વચન નું પેલું રૂપ છે. હવે એનું બહુવચન નું આપણે શું કરવાનું? પેલું રૂપ. તો બહુવચન નું પેલું રૂપ એટલે શું થશે? હે. કારણ કે ઈટ ઈટ ત્રણ એનું બહુવચન શું થાય? હે. ઈટ સાથે અહીંયા ક્રિયાપદ નું એસ વાળું રૂપ આવશે, તો સાદો વર્તમાન કાળ છે એટલે જઈ છે, તો જઈ સાથે ક્રિયાપદ નું કેવું રૂપ આવશે? મૂળ રૂપ. કેવું આવશે? મૂળ રૂપ. એટલે જય સાથે મૂળ રૂપ. હવે અસ, તો અસ એટલે બહુવચન છે.
ફ્લાવર તો આપણે બહુવચન જ કરવાનું છે, તો બહુવચન કરવાનું છે, બહુવચન એમ એમ લાગે તેઓ અમને આપે છે એમાં કઈ વાંધો નહીં. ફ્રૂટ તો ફ્રૂટ નું ફ્રૂટ થઈ ગયું. હવે ત્યાર પછી અબોર્ટ તો સેમ વસ્તુ આને જેવું થયું, એક સાથે ખાલી બોર્ટ કરો તો પણ ચાલે અને ધ બોર્ટ લ્યો તો પણ ચાલે. તો શું લીધું મેં? ધ બોર્ટ. હવે શું છે? દિનસો તો અહીંયા એ બોર્ટ એટલે ઇસ્યુ બરાબર ઇસી એટલે કેવું આવે? એસ વાળું. તો અહીંયા બોર્ટ બહુવચન થઈ ગયું, તો બોર્ટ બહુવચન થઈ ગયું એટલે શું કહેવાય? આપણે શું કરવાનું છે? બહુવચન નું ત્રીજું રૂપ. બહુવચન નું ત્રીજું રૂપ એટલે એ નીકળી જાય. હવે ઈટ એક વચન નું પેલું રૂપ, અહીંયા બહુવચન નું પેલું રૂપ એટલે હે. દિવસ એટલે એક વારનું રૂપ, તો અહીંયા આપણે શું કરશું? મૂળ રૂપ એટલે દીવ. પેડ નું પેડ, ટુ નું ટુ. હવે એન્ડ તો એ અથવા એમ નીકળી જશે, તો એનિમલ નું શું થશે? લગભગ દરેક વિદ્યાર્થી મિત્રોને ટેન્સ નંબર ટોપિક સમજાઈ ગયો હશે. તો હવે આજે ફટાફટ આ લખી નાખશો અથવા સ્ક્રીનશોટ પાડી લેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો ઝડપથી સ્ક્રીનશોટ પાડી લો. ચલો વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ પાડી લેશે. સ્ક્રીનશોટ પાડવા માટેનો સમય આપ્યો છે. ચલો સરસ. હવે વિદ્યાર્થી મિત્રો આજે આપણે ચેન્જિંગ ધ નંબર એટલે ચેન્જિંગ ધ નંબર ટોપિકને આપણે આજે અહીં પૂર્ણ કરીશું બરાબર. હવે આવતા લેક્ચરની અંદર ફરી પાછું આપણે નવા ટોપિક સાથે મળીશું. પણ હા, છતાં પેલા ખાસ સૂચના વિદ્યાર્થી મિત્રો, આ છે ઇઝી પણ મેં કીધું એમ તમે આગળ આ સિવાયના વધારે પેરેગ્રાફની પણ પ્રેક્ટિસ કરજો, કારણ કે આપણા માટે આ રોકડિયા માર્ક એવા ઇઝી ટોપિક છે. તો ઇઝી ટોપિકમાં તો માર્ક આપણો કપાવવો જ ન જોઈએ. એટલે જો આપણે પ્રેક્ટિસ વધુ પ્રમાણમાં અને પૂરતા પ્રમાણમાં કરીએ તો આપણે કંઈ તકલીફ પડે નહીં. તો બસ વિદ્યાર્થી મિત્રો આજે આપણે અહીં ટોપિકને અહીં પૂર્ણ કરીશું. ફરી પાછા નવા ટોપિક સાથે નવા લેક્ચરની અંદર મળીશું. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ.